नंबर 1 न्यूज चैनल जी 24 કલાક પર શાની ગુજરાત કાર્યક્રમ પ્રેઝન્ટેડ બાય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સપોર્ટિંગ પાર્ટનર સલામતી સિક્યુરિટી એન્ડ પ્રાઇવેટ ફોર્સ લિમિટેડમાં અમારી સાથે જે પણ સહયોગી બન્યા છે, જે પણ સ્પોન્સર્સ અમારી સાથે જોડાયા છે, તેઓ પણ રાજ્યની પોલીસ ફોર્સને બિરદાવવા માંગે છે. એમના શબ્દોમાં જ સાંભળીએ તેમને. નમસ્તે મિત્રો, હું પ્રીત શાહ અમદાવાદના નાગરિક તરીકે આપ સર્વે મિત્રોનો નતમસ્તક નમન કરું છું. તેમજ અમારા સલામતી સિક્યુરિટી એન્ડ પર્સનલ ફોર્સ પ્રાઇવેટ લિમિટેડ પરિવાર દ્વારા આપ સૌને સલામી અર્પિત કરું છું. લોકડાઉન જેવા કપરા સમયગાળામાં જ્યારે આખો દેશ બંધ હતો ત્યારે આપ સૌ મિત્રોએ લોકડાઉનનું ચુસ્તપણે પાલન થાય તેના માટે પોતાના અને પોતાના પરિવારની ચિંતા કર્યા વગર ગ્રાઉન્ડ ઉપર ખડે પગે ફરજ નિભાવી છે. હાલમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન હોય કે પછી લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનું કાર્ય હોય, આપ સૌ અમારા સૈનિકોએ ગ્રાઉન્ડ ઉપર રહીને હર હંમેશાની જેમ પોતાનું કર્તવ્ય નિભાવ્યું છે. જેમ આપણે જોતા આવ્યા છે તેમ દર વખતે પોલીસ મિત્રો રાત દિવસ જોયા વગર, વાર તહેવાર જોયા વગર હંમેશા નાગરિકોની સલામતીમાં લાગેલી હોય છે. રથયાત્રા હોય, દિવાળી હોય કે પછી કોઈ પણ પ્રકારનો કાયદા વ્યવસ્થા જાળવવાનું કાર્ય હોય, પોલીસ મિત્રોએ પોતાની પર્સનલ લાઈફનો પણ ભોગ આપીને હંમેશા પોતાના કર્તવ્યનું પાલન કર્યું છે. અમે સલામતી સિક્યુરિટી દ્વારા સિક્યુરિટી ગાર્ડ પૂરા પાડીને લોકોનું રક્ષણ કરવાનું કાર્ય કરીએ છીએ. એટલે અમે જાણીએ છીએ કે લોકોનું રક્ષણ પૂરું પાડવા માટે કેટલો ભોગ આપવો પડતો હોય છે અને અમારાથી તો ઘણો અધિક આપ સૌ ભોગ આપી રહ્યા છે અને તેના જ કારણે અમારા જેવા દરેક નાગરિક રાત્રે નિરાંતે સૂઈ શકે છે. આવા તો ઘણા ઉદાહરણ છે જેને આપણે કહીએ એટલું ઓછું છે, બિરદાવીએ એટલું ઓછું છે. અને તેના જ કારણે ફરી એકવાર સલામતી સિક્યુરિટી એન્ડ પર્સનલ ફોર્સ પ્રાઇવેટ લિમિટેડના દરેક પરિવારના સભ્યો દ્વારા આપ સૌને 100 સલામી અર્પિત